સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવી રહેલા સ્વાઈન ફ્લુએ શહેર જિલ્લામાં પણ અજગરી ભરડો કસવાનું શરૂ કરી દીધું છે. શહેરમાં વધુ 4 અને જિલ્લામાં 1 કેસ પોઝિટિવ નોંધાતા શહેર જિલ્લામાં પોઝિટિવ કેસોની કુલ સંખ્યા 31 થઈ ગઈ છે. સમગ્ર રાજ્યમાં કહેર વર્તાવી રહેલા સ્વાઈન ફ્લુએ સુરત શહેર જિલ્લામાં પણ પોતાનો અજગરી ભરડો કસવાનું શરૂ કર્યું છે. ખાસ કરીને અઠવા ઝોન વિસ્તારમાંથી સ્વાઈન ફ્લૂના કેસો વધુ સામે આવી રહ્યા છે. સોમવારના રોજ અઠવા લાઇન્સ વિસ્તારના 12 વર્ષીય બાળકનું સ્વાઈન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ મંગળવારે પણ અઠવા ઝોન વિસ્તારમાંથી વધુ 4 કેસ પોઝિટિવ સામે આવ્યા છે. સિટીલાઇટ રોડ ખાતે રહેતી 46 વર્ષીય મહિલા ભટાર વિસ્તારમાંથી રહેતા 62 વર્ષીય વૃદ્ધ વિસુ વિસ્તારમાં રહેતા 45 વર્ષીય આધેડ અને વીઆઈપી રોડ વિસ્તારમાં રહેતી 17 વર્ષીય તરુણીને શરદી ખાંસીની અસર બાદ સ્વાઈન ફ્લૂના લક્ષણો દેખાતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમનો સ્વાઈન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. પાલિકાને જાણ થતાં ચારેયના પરિવારોના સભ્યોને તકેદારીના ભાગરૂપે ટેમી ફ્લૂ આપવામાં આવી છે. તેમજ તેમના ઘરોની આસપાસના વિસ્તારોમાં પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. તેવી જ રીતે જિલ્લાના માંડવી તાલુકાના તળકેશ્વર ખાતે રહેતા એક પરિવારના 2 વર્ષીય બાળકને શરદી ખાંસીની અસર બાદ સ્વાઈન ફ્લૂના લક્ષણો જણાતા સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનો પણ સ્વાઈન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આ સાથે શહેરમાં સ્વાઈન ફ્લૂ પોઝિટિવ કેસોનો કુલ આંક 29 થઈ ગયો છે, જ્યારે જિલ્લામાં કુલ આંક 2 થયો છે. હાલ 13 દર્દીઓ સ્વાઈન ફ્લૂની સારવાર માટે હોસ્પિટલમાં દાખલ છે, જેમાં 1 વેન્ટિલેટર પર, 1 બાયપેપ પર અને 1 દર્દી ઓક્સિજન પર હોવાનું પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.